ચાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ગઈ વખતે આપણે જીએસટીની અંદર બરાબર અલગ અલગ પ્રકારના મુદ્દાઓ વિશે ચર્ચા કરી હતી. ખાસ તો પ્રસ્તાવના જોઈ હતી અને કયા કયા પ્રકારના જીએસટીના વેરાઓ છે એ લગાડવામાં આવે છે એના વિશે થોડોક અભ્યાસ કર્યો હતો. હવે એની અંદર આપણે છોકરાઓ 8 જેટલા વેરાઓ છે એ જોયા હતા, જેની અંદર ખાસ તો કેન્દ્રીય વેચાણ વેરો, મૂલ્યવૃદ્ધિ વેરો, આબકારી જકાત, કસ્ટમ ડ્યુટી, સેવા કર, બરાબર, ખરીદ વેરો, વેચાણ વેરો, મનોરંજન વેરો, બરાબર, આટલા વેરાઓ છે એના વિશે આપણે ડિસ્કશન કર્યું હતું. હવે છોકરાઓ, હવે એને લગતા કેટલાક 5 જેટલા કાયદાઓ છે, બરાબર. એ 5 વસેક કાયદાઓ છે. એ 5 વસેક કાયદાઓના આધારે જીએસટી છે એ જે તે રાજ્યમાં કે જે તે કેન્દ્ર શાસિત પ્રદેશ છે એની અંદર માન્ય ગણવામાં આવે છે. રેડી? ચાલો જોઈએ. હવે વસ્તુઓ અને સેવાઓનો કર કાયદો, કેન્દ્રીય વસ્તુઓ અને સેવાઓ, ધ સીજીએસટી. જો છોકરાઓ, પહેલો આવશે સીજીએસટી. દરેક રાજ્યની અંદર સીજીએસટી ટેક્સ છે એ લાગે જ છે. સીજીએસટી એટલે બરાબર સેન્ટ્રલ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. સીજીએસટી દરેક ઉપર લાગે. કોઈ રાજ્યની અંદર વસ્તુનો વેપાર થતો હોય તો એમાં સીજીએસટી ખાસ લાગે કોઈ પણ જગ્યાએ, બરાબર. હવે એની સાથે સાથે બીજું છે રાજ્ય વસ્તુઓ અને સેવાઓનો કર કાયદો, એસજીએસટી. કોઈ પણ રાજ્યની અંદર જ્યારે વસ્તુઓ કે સેવાઓનું વેચાણ થતું હોય, પૂર્તિ, અહીંયા એને શબ્દ વાપર્યો છે પૂર્તિ. પૂર્તિનો અર્થ થાય છોકરાઓ ખરીદ વેચાણ માટે પૂર્તિ શબ્દ વપરાય. અને ઇંગ્લિશમાં એને આપણે કહીએ સપ્લાય, નથી કહેતા કે ભાઈ માલ સપ્લાય કરી દેજો, બરાબર, અમારી સપ્લાયની સિસ્ટમ આવી છે. આવી રીતે આપણે ઘણી વખત સાંભળતા હોય, બરાબર. હવે સીજીએસટી અને એસજીએસટી, બરાબર, કોઈ એક રાજ્યની અંદર કે કોઈ એક રાજ્યની અંદર જ્યારે અંદરો અંદર વેપાર થતો હોય, એક્ઝામ્પલ તરીકે જામનગરનો વેપારી છે એ અમદાવાદ માલ મોકલે, બરાબર, તો એને સીજીએસટી પણ ભરવો પડે અને એસજીએસટી પણ ભરવો પડે, બરાબર. આને કહેશું આપણે સ્ટેટ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. પછી આવશે છોકરાઓ યુટીજીએસટી. ગઈકાલે આપણે ચર્ચા કરી હતી, તમને ખ્યાલ હોય તો, કે કેન્દ્ર શાસિત પ્રદેશને યુનિયન ટેરિટરી તરીકે ઓળખવામાં આવે, એટલે યુટીજીએસટી. આ કાયદામાં જે તે કેન્દ્ર શાસિત પ્રદેશના વસ્તુ અને સેવાઓની પૂર્તિ એટલે કે સપ્લાયના વ્યવહારો પર કરની જોગવાઈ કરવામાં આવી છે. જો સમજો ખાસ, કેન્દ્રનો જે કાયદો છે એને આપણે નામ આપ્યું સીજીએસટી, રાજ્યનો જે કાયદો છે એને આપણે નામ આપ્યું એસજીએસટી, અને કેન્દ્ર શાસિત પ્રદેશનો જે કાયદો છે એને આપણે નામ આપ્યું યુટીજીએસટી, બરાબર. આ કાયદાની વાત થઈ છે છોકરાઓ. હજી ટેક્સની ટકાવારી છે એ આપણે આગળ જોવાના જ છે, બરાબર. હવે સંકલિત વસ્તુઓ અને સેવાઓનો કર કાયદો. સંકલિત કોને કહેશું છોકરાઓ? તો ઘણી વખત એવું બને ને કે એક રાજ્યમાંથી બીજા રાજ્યની અંદર જ્યારે વસ્તુઓનો વેપાર કરવામાં આવતો હોય કે સપ્લાય કરવામાં આવતી હોય, જેને આંતરરાજ્ય કહેવાય, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં, તો એની અંદર છોકરાઓ સ્ટેટ એટલે કે એસજીએસટી, કેન્દ્ર શાસિત પ્રદેશનો કાયદો યુટીજીએસટી, કે પછી કેન્દ્રનો, બરાબર, સીજીએસટી. આ ત્રણમાંથી એક પણ કાયદો લાગુ નથી પડતો, પણ ત્યાં સંકલિત વસ્તુઓ અને સેવાઓનો કર કાયદો એટલે કે બેયનું મિક્સ એટલે કે આઈજીએસટી, સંકલિત વસ્તુઓ અને સેવાઓનો કર કાયદો, ઇન્ટિગ્રેટેડ ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ છે, અહીંયા લાગુ પડે છે, બરાબર. આ કાયદામાં બે રાજ્યો કેન્દ્ર શાસિત પ્રદેશ વચ્ચેના વ્યવહારો માટે વસ્તુઓ અને સેવાઓની પૂર્તિ એટલે કે સપ્લાયના વ્યવહારોની અથવા એના પર કરની જોગવાઈનો સમાવેશ થાય છે, બરાબર. પછી છોકરાઓ વસ્તુઓ અને સેવાઓ રાજ્ય વળતર કાયદો, જીએસટી કમ્પન્સેશન કેસ એક્ટ. આ કાયદા હેઠળ છોકરાઓ ઘણી વખત એવું બને, મેં તમને કીધું પહેલાં કેટલા પરોક્ષ વેરાઓ હતા, એમાં અમુક રાજ્ય સરકારના પરોક્ષ વેરા હતા, અમુક કેન્દ્ર સરકારના પરોક્ષ વેરા હતા. હવે છોકરાઓ આ નવા કાયદાને લીધે વસેકના અમલીકરણના કારણે જે રાજ્યોને વેરાકીય આવકમાં ઘટાડો થશે, જો સરકારે એમ વિચાર્યું કે જીએસટી લગાડીએ એટલે સરળતા થઈ જાય આવકમાં,
પછી વેરાની ગણતરી છે છોકરાઓ, એમાં સરળતા થઈ જાય એવું વિચાર્યું. હવે ઘણી વખત એવું બને છોકરાઓ કે ગવર્મેન્ટ છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કેન્દ્ર સરકારને ફાયદો થાય અને જીએસટી પહેલાં રાજ્ય સરકારને ટેક્સ વધુ મળતો હોય, જીએસટી આવ્યો પછી રાજ્ય સરકારને ટેક્સ ઓછો મળે. તો છોકરાઓ જેટલો ટેક્સ એને ઓછો મળતો હોય એની વેરાકી આવકમાં જેટલો ઘટાડો થાય એ ભરપાઈ કરી આપવો પડે. કોણે? તો કે કેન્દ્ર સરકારે. એટલે રાજ્ય સરકારને ટેક્સ જો ઓછો મળે જીએસટીના લીધે તો એ કેન્દ્ર સરકારે ભરપાઈ કરી દેવો પડે. બરાબર. હવે છોકરાઓ વસેકના વિશિષ્ટ કેટલાક લક્ષણો છે એ જોઈએ પહેલાં. વસેકનો અર્થ અને વિશિષ્ટ લક્ષણ. બરાબર. આ એમપી છે, આ તમારે એક્ઝામ માટે તૈયાર કરવાના છે. ઓલા પરીક્ષા માટે અપેક્ષિત નથી, ખાલી જાણકારી માટે છે. એનો ઉપયોગ આગળ થશે એટલા માટે તમને સમજાવ્યા. બરાબર. હવે અર્થ જુઓ પહેલાં. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારોના વિવિધ પરોક્ષ કરવેરા રદ કરી, પરોક્ષ કરવેરા છોકરાઓ, પરોક્ષ કરવેરાઓ આપણે 8 જોયા. એક પ્રત્યક્ષ કરવેરો છે એ કયો છે? જો તમે આખો વિડીયો જોયો હોય આગળનો અને એમાં તમને ખ્યાલ હોય તો એનું નામ છે, એ કમેન્ટ બોક્સમાં નીચે લખજો ખાસ વિડીયો જોવો ત્યારે, કે એ પરોક્ષ કરવેરો છે, સોરી એ પ્રત્યક્ષ કરવેરો કયો છે. એક જ પ્રત્યક્ષ કરવેરો ગણાય. બરાબર. બાકી પરોક્ષ કરવેરાઓ છે 8 એ 8 એ ભેગા કરીને વસ્તુઓ અને સેવાઓને એક જ કર હેઠળ આવરી લેવામાં આવ્યા છે. તેને વસ્તુઓ અને સેવાઓ કર એટલે કે જીએસટી તરીકે ઓળખવામાં આવે છે. હવે વસ્તુઓ કે સેવાઓની પૂર્તિ એટલે કે સપ્લાય, એવો શબ્દ. વસ્તુ કે સેવાઓની પૂર્તિ એટલે કે સપ્લાય પર લાદવામાં આવતો કર એટલે વસ્તુઓ અને સેવાઓનો કર, જેને ટૂંકમાં જીએસટી તરીકે ઓળખવામાં આવે છે. હવે એના લક્ષણ. સૌથી પહેલું લક્ષણ છોકરાઓ, એક જ કર. બરાબર. એક જ કર મીન્સ એક જ ટેક્સ. બરાબર. વસ્તુ અને સેવાઓનો એક જ કર હેઠળ આવરી લેવામાં આવે છે. એટલે આ રાજ્યમાં જાવ તો એટલા ટકા, બીજા રાજ્યમાં જાવ તો એટલા ટકા, મહારાષ્ટ્રમાં જાવ તો એટલા ટકા. એક જ ટેક્સ, અલગ અલગ પ્રકારના કોઈ વેરાઓ ભરવાની કોઈ ઝંઝટ નહીં. બરાબર. પછી પૂર્તિ પર કરની વસૂલાત. જો પહેલાં શું હતું છોકરો ખબર છે કે વસ્તુનું ઉત્પાદન કરો, વસ્તુ વેચો પૂરેપૂરી, સેવાઓ પૂરી પાડો ત્યાં સુધી ટેક્સ ન લાગતો, પછી ટેક્સ લાગતો. હવે ખાલી વસ્તુઓની તમે સપ્લાય કરો પૂરતી, કે ભાઈ ઓર્ડર મળી ગયો એટલે એના ઉપર જીએસટી લાગી જાય, બિલ બની ગયું એટલે જીએસટી લાગી ગયું, એના ઉપર કર વસૂલી લેવામાં આવે સીધો. તમે મોબાઈલ બધા લીધા હશે, એમાં છોકરા આ રીત સિસ્ટમ જોજો, એમાં જીએસટી લખેલું હશે. પછી છોકરાઓ આવશે વસેક કાઉન્સિલ. વસેક કાઉન્સિલ એટલે શું? તો વસેક કાઉન્સિલ એટલે જીએસટીની તમામ કામગીરી વસેક કાઉન્સિલ કરે, જેને જીએસટી કાઉન્સિલ કહેવાય. એના નીતિ નિયમો એ ઘડે મૂળ. એમ આપણે કેમ ગુજરાત બોર્ડ છે આપણા નીતિ નિયમો ઘડે, એવી રીતે જીએસટી કાઉન્સિલમાં દરેક રાજ્ય પ્રતિનિધિત્વ ધરાવે અને એનો અધ્યક્ષ છે એ કેન્દ્રના નાણામંત્રી હોય. બરાબર. અત્યારે આપણા નાણામંત્રી છે નિર્મલા સીતારામન. તો જીએસટીના જે વસેક કાઉન્સિલના અધ્યક્ષ અત્યારે એ હશે. બરાબર. ફાઇનાન્શિયલ મિનિસ્ટર હોય એના અધ્યક્ષ હોય. પછી વસેકના દર એટલે એના ટેક્સ કેટલા ટકા લાગે એ મેઇન વસ્તુ. તો છોકરાઓ વસેકના દર છે એ વસેક કાઉન્સિલ જ નક્કી કરે, એ જ ભલામણ કરે અને એ જ નક્કી કરે. પછી છોકરાઓ આયાત અને વસેક. આયાત એટલે વસ્તુઓ ખરીદો. બરાબર. તો વસ્તુઓ અને સેવાઓની આયાતને આંતરરાજ્ય પૂર્તિ તરીકે ધ્યાનમાં લેવાય છે. એટલે તમે વિદેશમાંથી વસ્તુ મગાવો તો કેમ જીએસટી લાગે? તો છોકરાઓ જે આંતરરાજ્ય એટલે કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં આપણે ખરીદી કરીએ ને ત્યારે જે ટેક્સ લાગતો ને એ જ આયાત ઉપર લાગે. પછી વસેક પરત જમા. જો આ બહુ સરસ મજાનું લક્ષણ છે. વસેક પરત જમા એટલે શું? ઘણા વેપારીઓ હોય કે અમુક તૈયાર વસ્તુઓ ખરીદતા હોય અને એમાં અમુક ફેરફાર કરીને પાછા વેચતા. હું એક એક્ઝામ્પલ આપું. એક્ઝામ્પલ તરીકે અમુક વેપારી છે કાપડ લે અને કપડાં વેચે. તો કાપડ લે ત્યારે એને જીએસટી ભરવાનું અને કપડાં વેચે તો એને જીએસટી ભરવાનું. તો છોકરાઓ એવા સમયે વસેક પરત જમા એવો કાયદો છે કે ખરીદી વખતે જે વસેક તમે ચૂક્યો હોય વેચાણ કરો ત્યારે જેટલો વસેક ચૂકવવાનો થાય એટલે જીએસટી ચૂકવવાનો થાય એમાંથી તમને બાદ મળે છે. બરાબર. પછી આવશે 7મું કર વહેંચણી. બરાબર. કર વહેંચણી શું કહે છે? કેન્દ્ર અને રાજ્યો વચ્ચે વસેકની વહેંચણી અંગેની યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે. બરાબર. કેન્દ્ર રાજ્ય બે વહેંચી લે અંદરો અંદર. ઓલું મેં તમને કીધું ને સીજીએસટી એસજીએસટી આપણે ત્રીજા મુદ્દામાં નેક્સ્ટ લેક્ચરમાં ભણશું. પછી પૂર્વ નિર્ધારિત કરનું માળખું. જો છોકરો ટેક્સનું જે માળખું છે એ અગાઉથી નક્કી કરેલું. બરાબર. સરકારે પહેલેથી જ નક્કી કરેલું આટલાને આટલો ટેક્સ ભરવાનો, આ વસ્તુઓમાં આ ટેક્સ ભરવાનો. વસેકના વસ્તુઓ અને સેવાઓ પર લાગુ પાડતા દરનું પૂર્વ નિર્ધારિત માળખું આપવામાં આવેલ જ છે. 5 વસેક કાયદાઓ. વસેકને અનુસંધાને કુલ 5 કાયદાઓ પસાર કરેલ છે. ઉપર આપણે 5 જે જોયા એ પરીક્ષામાં પૂછાવાના નથી. સમાનતા. હવે સમાનતા. તો છોકરાઓ સમગ્ર દેશમાં વસેક અંગેના જે કાયદા નિયમોની પ્રક્રિયાઓ છે
અને ટેક્સના જે દરો છે એ સમાન રાખવામાં આવેલા છે. એટલે બધી જગ્યાએ સરખા છે, યાદ રાખજો. બરાબર. એક્ઝામ્પલ તરીકે તમે મહારાષ્ટ્રમાં જાઓ તો અહીંયા એ જ કાયદો હોય, આપણે અહીંયા ગુજરાતમાં એ જ કાયદો હોય, કેરળમાં એ જ કાયદો હોય. બરાબર. નિયમો સરખા, કાયદા સરખા, આખી પ્રક્રિયા સરખી, અને એના ટકાવારી છે ટેક્સના એ સરખા. જો નોંધ વસ્તુઓ અને સેવાઓ કર એટલે જીએસટીને બહુ સંક્ષિપ્તમાં આપણે વસેક તરીકે ઓળખીએ. વ એટલે વસ્તુ, સે એટલે સેવાઓ, અને ક એટલે કર. આપણે અગાઉ ચર્ચા કરી ગયા. ચાલો હવે છોકરાઓ, તમારે હોમવર્કની અંદર પ્રશ્ન નંબર 1 સ્વાધ્યાયનો અને બીજો છે એ કમ્પ્લીટ કરવાનો છે ગોતીને. નહીં મળે એનું આપણે ડિસ્કશન છે એ તમે મેસેજ કરજો મને, એટલે આપણે ચર્ચા કરી લેશું. બરાબર.